પોતાના ઐશ્વર્ય પોતાના સામર્થ્યને પ્રગટ કરે છે, પ્રમાણ આપે છે કે બીજો આ જે કામ કર્યું છે એ કામ અન્ય કોઈ જીવ ન કરી શકે. આ લીલા કોઈ સાધારણ મનુષ્ય, આ કામ કોઈ સાધારણ મનુષ્ય ન કરી શકે. એટલે પ્રમાણ કહેવાયું, પ્રમાણ પોતાની ભગવત્તાનું પ્રમાણ ભગવાન આપે છે. જેમ મુખમાં બ્રહ્માંડના દર્શન થયા, હવે કોઈ સાધારણ બાળકના મુખમાં બ્રહ્માંડના દર્શન થાય ના, પણ ભગવાન એ લીલા કરીને પ્રમાણ આપ્યો કે હું ભાઈ કોઈ સાધારણ બાળક નથી, હું ભગવાન છું. એટલે પોતાની ભગવત્તાના પ્રમાણ આપ્યા. એટલે પ્રમાણ પ્રકરણના 7 અધ્યાય. તો પ્રભુએ એ 7 અધ્યાયોમાં પોતાની ભગવત્તાના પ્રમાણ આપ્યા છે કે હું ઈશ્વર છું. હવે ભગવાન તો પ્રમાણ આપે છે, પણ જો યશોદાજીને પૂછો, યશોદાજી શું કે, અરે આ મારા લાલાને કોઈની નજર લાગી ગઈ છે, કઈ ભૂત બાધા થઈ ગયું છે. અને પછી શું કરે, ગૌશાળામાં લઈ જાય ને રાઈનોન કરે ને ગાયનું પૂંછડું માથા ઉપર ફેરવે ને નજર ઉતારે ને સખાઓને પૂછો તો કે યે તો મેરે સખા હૈ, યે તો મેરે પ્રિયતમ હૈ, આ તો મારો બાળક છે. એટલે એ જે યશોદાજીના મનમાં જે સ્વરૂપ વસેલું છે, જે દ્રષ્ટિથી એ ભગવાનને જોઈ રહ્યા છે, જે એમનો ભાવથી પ્રભુને જોઈ રહ્યા છે, એ ભાવને પ્રમેય કહેવાય. એમાં ભગવાનનું સ્વતંત્ર સ્વરૂપ નથી જે ભગવાન પોતે પ્રમાણ આપીને બતાવે છે. પ્રમેય એટલે યશોદાજી કે બ્રજભક્તોના હૃદયમાં વસેલો ભાવ, અને એ ભાવના આધારે જે એ સ્વરૂપ જોઈ રહ્યા છે એને પ્રમેય કહેવાય. ઘણાને હજી એવી બહુ દ્રઢતા અને ભાવ ને ન હોય ને, પછી કોઈ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ ઠાકોરજીને ઘરમાં સેવા કરતો હોય તો અન્ય જોવા વાળાને વિચાર આવે કે આ શું નાનકડા લાલાને ભોગ ધરાવે છે ને એની આરતી ઉતારે ને એની સેવા કરે છે. ને ઘણાને એવો પ્રશ્ન થાય કે શું મજા આવતી હશે, શું આનંદ આવતો હશે. પણ ઓલા સામેવાળાની દ્રષ્ટિમાં એને એ મૂર્તિમાં એના લાલાના દર્શન નથી થતા. એ જે સેવા કરતા જે વૈષ્ણવ છે એને મૂર્તિમાં એનો લાલો એનો કૃષ્ણના દર્શન થાય છે. તો ભક્તના હૃદયમાં જે ભાવ વસેલો છે ને એ ભાવથી જે આપણને આપણા ઠાકોરના દર્શન થાય. તમે જોજો કોઈ વૈષ્ણવ છે, એક આ નેચરલ વસ્તુ છે, કોઈ વૈષ્ણવ સેવા કરતું હોય ને એને ઠાકોરજીમાં બાલ ભાવમાં બહુ આનંદ આવતો હોય, કોઈ સખ્ય ભાવના રીતથી ભજન કરતું હોય સેવા કરતું હોય, કોઈને ઠાકોરજીમાં માધુર્ય ભાવમાં આનંદ આવતો હોય, સાચી વાત કે નહીં? આ એક નેચરલી વસ્તુ હોય છે. કોઈ કેવલ કે હું તો બસ દાસ છું, આ મારા સ્વામી છે, એવો સહજ ભાવ હૃદયમાં પ્રગટ થતો હોય. જે તમે જોઈ રહ્યા છો એ ભાવને પ્રમેય કહેવામાં આવે, અને એમાં એ ભગવાનનું નિરપેક્ષ સ્વતંત્ર સ્વરૂપ નહીં, એમાં આપણા મનમાં જે વસેલું છે એ જ સ્વરૂપ, એ પ્રમાણ કહેવાય. એ મને તો મારો લાલો દેખાય છે, તમને વિરાટ દેખાતો હશે, મુજે તો બાલક કે રૂપ મેં દર્શન હોતે હૈ. જેણે જેવા ચશ્મા પહેર્યા હોય એને એવું દેખાય, પીળા ચશ્મા પહેર્યા હોય તો પીળું દેખાય, કાળા ચશ્મા પહેર્યા હોય તો કાળું દેખાય,
એવીતે આપણા ભક્તિના ચશ્માથી આપણને આપણો લાલો કે આપણો સખા દેખાય છે તો એમાં બીજાને શું પ્રોબ્લેમ હોઈ શકે? ઘણાને એમ થાય કે આ શું સેવા કરે છે, શું છે આ ભાઈ? ભાઈ તને કેવળ મૂર્તિ દેખાતી હશે, અમને એમાં પૂરો આનંદ આવે છે, એમાં તને શું સમસ્યા? બોલો, નાનકડું બાળક હોય ને હજી બહુ બોલતા એ ન આવડતું હોય અને પાડોશી કોઈ આવે ને ઓલી માં એને આમ બેસીને વાત કરતી હોય ને છોકરાની, અરે બહુ ઉધમી છે, બહુ તોફાની છે, એક મિનિટ ચૂપ નથી રહેતો, બોલ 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 કરતો હોય છે, બહુ બોલતા આવડી ગયું જાને. હવે ઓલો સાંભળવા વાળો કે આ આટલો નાનકડો બાળક એને શું બોલતા આવડે છે, એમને એના વાતો કરે છે ખોટી ખોટી. અરે પણ વો બોલ રહા હૈ, પર વો જો બોલતા હૈ કેવલ ઉસકી માં હી સમજતી હૈ, પડોસ મેં રહેને વાલા નહીં સમજતા. સાચું કે ખોટું? બરોબર ને? એ બોલે છે એની ભાષા એની માં જ સમજી શકે. તો એ જો સ્વરૂપ હૈ વો પ્રમેય, પ્રમેય પ્રકરણના 7 અધ્યાય. હવે એવા પ્રમેય સ્વરૂપને પામવાનું જે સાધન હોય એ સાધન પણ કેવું હોય? તો કે તામસ સાધન હોય. એટલે તામસ સાધન એટલે શું? ભગવાન તમે જે રીતે પ્રભુ અમને મળવા માંગો છો એ રીતે અમે તમને નહીં મળીએ, અમારે જેવી રીતે તમને મળવું છે એવી રીતે જ તમને મળીશું. પ્રાચીન કાળમાં એક રાજા થયો ઔરંગઝેબ, અને એ ઔરંગઝેબના જમાનામાં એક સરમદ થયો. એ સરમદે બહુ એક સરસ મજાની વાત કરી, અગર ઉ ખુદાસ્ત ખુદ મી આયત બેહુદા ચરા દર્પય, અગર ઉ ખુદાસ્ત ખુદ મી આયત. એ આખું ઉર્દુમાં કંઈક આટલું આવું કે છે, અગર ઉ ખુદાસ્ત ખુદ મી આયત. સરમદ કહેતા હૈ ભાઈ ખુદા કોણ હૈ? ખુદા તો તું હૈ, તો આના કિસકા અચ્છા હૈ? તેરા આના અચ્છા હૈ. જો મેં તેરે દ્વાર પે આઉંગા, મેં તેરે પાસ આઉંગા, તો યહાં નીચે વાલે સબ રોને લગ જાયેંગે કે ભાઈ યે તો મર ગયા મર ગયા, પર તું આયેગા તો કોણ રોયેગા? તું આયેગા તો કોઈ નહીં રોયેગા. તો આના કિસકા અચ્છા હૈ? તેરા આના અચ્છા હૈ. હું તારા ધામમાં આવીશ તો અહીંયા બધા રડવા લાગી જશે કે આ તો ગયો, પર તું અહીંયા આવશે તો કોઈ નહીં રડે. અને ખુદા તું છે, ખુદા કોને કહેવાય? ખુદ આ ઉસી કા નામ તો ખુદા હૈ. મેરી અદા કો પાલ તો કહું ખુદા તુજે, ખુદ આ કે પૂછ હાલ તો કહું ખુદા તુજે. મેરી અદા કો પાલ, ખુદ આકે પૂછ હાલ, કોઈ તારા સેવક કોઈ બીજું નહીં, મીડિયેટર વચ્ચે જોઈએ જ નહીં, ડાયરેક્ટ તું આવ અને પૂછ, મારી ખબર કર. આ થયું તામસ સાધન. આ જો ને ઠાકોરજી બ્રજમાં નંદાલયમાંથી નીકળીને ઘરે ઘરે આ માખણ ચોરી દાન માન રાસ, આ શું છે? ગોપી કહે છે ભાઈ પ્રભુ તમે છો, તમે મારા ઘરે આવો, હું તારા પાસે કેમ આવું? અને પછી ઘરથી નીકળીને એમના ઘરે ઘરે જઈ જઈને માખણ ચોરી દાન માન આ બધી લીલાઓ કરી. એટલે જે ભક્તોનો ભાવ હતો એ પ્રમાણે ભક્તોના ભાવને પ્રભુએ પૂરા કર્યા. આ થયું તામસ સાધન. જો આપણે ત્યાં ખુદા શબ્દ નથી, પર હા આપણા ભગવદીએ કહ્યું કે ભાઈ નંદ નંદન કર ઘર કો ઠાકોર આપ હોય રહે ચેરો, યા મેં કહા ઘટે કો થેરો. એ નંદ નંદન ને ઘરના ઠાકોર બનાવો, ઘરમાં પધરાવીને એની સેવા કરો. એ તામસ સાધન. અને પછી એને જે ફળ મળે એ પણ કે તામસ ફળ એને મળ્યું.
યશોદાજી આગળ તો બહુ નાચ કર્યા, રોજ નાચે છે, ચલ હવે મારી આગળ નાચીને બતાવો તો તને છાછ આપું. અને પછી પ્રભુ ઠુમક ઠુમક નાચવા લાગી જાય છે. તાહી અહીર કી છોહરિયા છછિયા પર છાછ પે નાચ નચાયા, યે તામસ ફલ. એટલે આમ 28 અધ્યાયમાં આ તામસ પ્રકરણ છે. અને પછી બ્રજલીલા જ્યાં પૂરી થઈ ને ત્યાંથી પછી ભગવાન બ્રજ છોડીને મથુરા પધાર્યા. અને મથુરાની જે લીલા છે એ રાજસ લીલા, રાજસ પ્રકરણ ત્રીજો. અને એ રાજસ પ્રકરણના પણ 28 અધ્યાય, એના પણ 4 ઉપપ્રકરણો, રાજસ પ્રમાણ, રાજસ પ્રમેય, રાજસ સાધન ઓર રાજસ ફલ. હવે આમાં તામસ જેવી જડતા નથી કે આપણા મનમાં જે જચી ગયું એ જ સહી. તામસ જેસી જડતા ઇસ રાજસ ભાવ મે નહીં હૈ. અને પછી મથુરા છોડીને ભગવાન ક્યાં પધાર્યા? દ્વારકા. દ્વારકાની જે લીલા છે એ સાત્વિક પ્રકરણ છે. અને એ સાત્વિક પ્રકરણના 21 અધ્યાયો છે. કેટલા? 21. સાત્વિક પ્રકરણના 3 ઉપપ્રકરણો બતાવ્યા, સાત્વિક પ્રમેય, સાત્વિક સાધન ઓર સાત્વિક ફલ પ્રકરણ. જો ભગવાનનું પ્રાગટ્ય ક્યાં થયું? કારાગ્રહમાં. કારાગ્રહમાં પ્રાગટ્ય થયો ત્યારે 4 ભુજા સ્વરૂપે પ્રગટ થયા. પછી બ્રજમાં આવવું હતું તો પાછી 2 ભુજા ધારણ કરી. પછી મથુરા પધારે ને મથુરાથી પાછા જ્યારે દ્વારકા પધાર્યા તો પાછા 4 ભુજ ધારણ કરીને ત્યાં બિરાજ્યા, ચતુર્ભુજ સ્વરૂપ સે વહાં પે બિરાજ્યા. અને દ્વારકા લીલામાં એ સમયમાં જ્યારે પ્રભુ દ્વારકાધીશ બન્યા, દ્વારકાનો રાજ્ય સંભાળ્યો, તો એ સમયમાં જેટલા પણ લોકો હતા, જેટલી પણ પ્રજા હતી, બધાએ સ્વીકારી લીધું કે ભાઈ આ કોઈ સાધારણ મનુષ્ય નથી, આ ભગવાન છે, આ પરમેશ્વર છે. તો શ્રી મહાપ્રભુજી આપણને સમજાવવા માંગે છે કે ભાઈ જ્યારે બધાએ સ્વીકારી લીધું કે આ ભગવાન છે, આ પરમેશ્વર છે, તો પછી ત્યાં પ્રભુને પ્રમાણ આપવાની કોઈ જરૂર નથી. એટલે ત્યાં પ્રમાણ પ્રકરણના 7 અધ્યાય ઓછા લખાયા છે. એટલે સાત્વિક પ્રમેય, સાત્વિક સાધન ઓર સાત્વિક ફલ, 21 અધ્યાયનો સાત્વિક પ્રકરણ. બસ 2 જણા શિશુપાલ જરાસન એવા 2 જણા હતા અપવાદ રૂપ, અને ઓલો પોંડરક વાસુદેવ, એને લાકડાના 2 હાથ લગાડી દીધા, કેવા લાગ્યો કે હું રિયલ કૃષ્ણ છું, હું વાસુદેવ છું. એ 2 જણા એવા ઉપવાસજનક હતા, બાકી બધાએ માની લીધું કે આ ભગવાન છે. જ્યારે બધા માની જ લે છે કે આ ભગવાન છે, તો પછી ત્યાં પ્રમાણ આપવાની કોઈ આવશ્યકતા નથી. એટલે 7 અધ્યાય પ્રમાણ પ્રકરણના ઓછા છે, એટલે 21 અધ્યાયોનું સાત્વિક પ્રકરણ. અને સાત્વિક પ્રકરણ પછી ગુણ પ્રકરણનો પ્રારંભ થયો, 6 અધ્યાય ગુણ પ્રકરણના, જેમાં ભગવાનના ઐશ્વર્ય આદિ ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. એટલે આમ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડ્ભિર વિરાજતે યો સૌ પંચધા હૃદયે મમઃ. કૃષ્ણ 5 પ્રકારથી મારા હૃદયમાં બિરાજે છે, 5 પ્રકારથી હૃદયમાં બિરાજમાન શ્રી કૃષ્ણને હું નમન કરું છું, હું વંદન કરું છું. ને આ જ ભાવ શ્રી મહાપ્રભુજીએ ચતુશ્લોકીમાં બતાવ્યો, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્યક્વાપિ કદાચન.
ઘણા વૈષ્ણવોને માન્યતા હોય કે ભાઈ આપણે પુષ્ટિ સંપ્રદાયમાં તો કેવલ બ્રજના જ કૃષ્ણને માનીએ, અને એ દ્વારકા કે બીજા મથુરાના કૃષ્ણથી આપણો સંબંધ નાતો નથી. ઘણાને એવું કે ભાઈ આપણે બ્રજના જ કૃષ્ણ આપણે ત્યાં સ્વીકાર છે. જો સેવા પ્રણાલિકામાં બ્રજનો ભાવ સ્વીકારવામાં આવ્યો છે એનો એ મતલબ નથી કે અન્ય કૃષ્ણ સાથે આપણો સંબંધ નથી. શ્રી મહાપ્રભુજી કહેતા સર્વદા સર્વભાવેન પંચધારદયે મમ. અને જો ખાલી બ્રજનો જ ભાવ કે બ્રજના જ કૃષ્ણને આપણે સ્વીકારતા હોઈએ તો તમે બ્રજના કૃષ્ણને તમે એની આરતી કરી શકો કે તમે એના રાઈનું ઉતારી શકો, તમે એને પલનામાં ઝુલાવી શકો, તમે એને હિંડોળામાં ઝુલાવી શકો, તો પછી તમારે એને ચરણસ્પર્શ કરવાની જરૂર નથી, તમારે એને દંડવત કરવાની જરૂર નથી. બ્રજનો જ ભાવ હોય ખાલી તો ઈ તમને દંડવત કરે, તમે એને દંડવત ન કરો. બહુ સમજવા જેવી વાત છે. પણ આપણો ભાવ રાજસ પણ છે, આપણો ભાવ સાત્વિક પણ છે. મૂળ માટોપમાં શ્રી મહાપ્રભુજી નિર્ગુણ ભાવ, નિર્ગુણ ભક્તિ. જો સેવામાં આનંદ લેવો હોય તો સગુણ ભાવ રાખશો, કેવલ એક જ ભાવ, તો સેવામાં આનંદ નહીં આવે. આપણે ઠાકોરજીને દંડવત કરીએ એમાં સાત્વિક ભાવ આવી ગયો. સાત્વિક ભાવ ક્યાંનો છે? તો કે દ્વારકા લીલા. ઠાકોરજી આગળ બધો ખંડપાટ ચોકી આજે બધો વૈભવ છે, રાજસ ભાવ છે. પલનામાં ઝુલાવે એમાં તમારો બાલ ભાવ છે. ખેલના સમય આવ્યા, હોળી ખેલનો, ત્યાં આપણો પ્રભુ સાથે સખ્ય ભાવ આવી જાય છે. ને ભોગ ધરાવતા હોઈએ, હાથમાં તુલસી દળ હોય અને પ્રભુને વિનંતી કરીએ, ચરણારવિંદમાં તુલસીજી સમર્પીએ, ત્યાં આપણે આપણો દાસ ભાવ પ્રગટ કરીએ છીએ. એટલે બધા ભાવોનું મિશ્રણ છે. હા, પુષ્ટિ માર્ગમાં બ્રજનો ભાવ વિશેષ કરીને સ્વીકાર્યો છે. કેમ? કારણ કે એ કૃષ્ણને તમારે ઘરમાં પધરાવવાના છે, ઘરમાં પધરાવીને એની સેવા કરવાની છે. એટલે જ કહ્યું ને, નંદ નંદન કર ઘર કો ઠાકુર, આપ હોય રહે ચેરો, યામે કહા ઘટે ઘટે. શ્રી મહાપ્રભુજીનો ભાવ નિર્ગુણ છે. આજે પણ જયારે આચાર્ય બાલક જયારે વૈષ્ણવને ઠાકોરજી પુષ્ટ કરાવે છે ને, અને એ પુષ્ટ કરાવવાના સમયમાં જે શ્લોકો બોલવામાં આવે છે, એ શ્લોક પણ કયા? ભાગવત અંતર્ગત જે મથુરામાં કારાગ્રહમાં જે ભગવાનનો જન્મ થયો એ સમયના શ્લોકો બોલીને ભગવત પ્રાદુર્ભાવ કરવામાં આવે છે. અને તમે જુઓ પુષ્ટિ પરંપરામાં જન્માષ્ટમી ને બધું આવે ને ત્યારે પણ એ જ પ્રકારે, જેવી રીતે કારાગ્રહમાં ભઈ પટ બંધ થયો ને પટ ખોલ્યા ને ઠાકોરજી પ્રગટ થયા, આવી તો પુષ્ટિ પરંપરામાં આજે પણ જન્માષ્ટમીના દિવસે જન્મ થતા હોય એની પેલા ટેરો આવે ને પછી એ શ્લોકો બોલવામાં આવે પ્રભુના પ્રાગટ્ય સમયના, અને એ શ્લોકો બોલીએ ને પછી પટ ખોલીએ ને પછી દર્શન થાય ને પછી આપણે બધી બડી બધાઈ આપણે ગાઈએ. બ્રજ ભયો મેરી કે પૂત જબઈ હ બાત સુની સુની આનંદ સબ લોક ગોકુલ ગુનિત ધુની. એટલે આ બધી પ્રક્રિયા એના માટે કે આપણો ભાવ નિર્ગુણ રાખો. બ્રજના કૃષ્ણ શું, મથુરાના શું, કે દ્વારકાના શું, કે વૈકુંઠના, કે બીજા એક કૃષ્ણ શું, બધા કૃષ્ણને સ્વીકારો, સમગ્રતાથી એને અપનાવો. નહીં તો ક્યાંક હાથ સમજમાં આવશે ને પગ સમજમાં નહીં આવે, ને પગ સમજમાં આવશે તો માથું સમજમાં નહીં આવે. પંચધા હૃદયે મમ. સમજાઈ ગયું? આ શ્લોક તો આપણે દશમસ્કંદની કારિકામાં મંગલાચરણમાં આવે છે, પણ ગોસાઈજીના સમયથી પછી આ પુષ્ટિ માર્ગનો પરમ મંગલાચરણ થઈ ગયો. કારણ કે જ્યાર સુધી પંચધાર હૃદય મમ નહીં થાય ત્યાર સુધી પુષ્ટિ માર્ગનો પ્રારંભ જ નહીં થાય.
છે આ શ્લોક દશમ સ્કંદ ની કારિકા ના પણ શ્રી ગોસાઈજી ના સમય કાલ થી પછી આને મંગલાચરણ તરીકે દરેક વૈષ્ણવ ના ઘરમાં દરેક વૈષ્ણવ સવારે ઉઠીને આ સ્તોત્ર નો પાઠ કરતો હોય છે. ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડ્ભિર્વિરાજતે યોષૌ પંચધા હૃદયે મમ. એ કૃષ્ણ મારા હૃદયમાં પાંચ પ્રકારથી બિરાજમાન છે. અને જેવા જેવા ભાવથી તમે એનું ભજશો એટલે એની સેવા કરશો એવા ભાવે પૂરા પણ કરશે. તમે એને માધુર્ય ભાવથી જુઓ છો તમારા ઠાકોરને તે માધુર્ય તરીકે તમને દર્શન આપશે. તમે બાલ ભાવથી એની સેવા કરો છો તો એ વાત્સલ્યતાનો તમને આનંદ આપશે. તુમ જૈસે ભાવો કે સાથ કૃષ્ણ કી સેવા કરોગે એસે ભાવ તુમારે વો પૂરે ભી કરેંગે. અને પ્રેમ કરવું હોય ને તો પરમાત્મા સાથે જ કરાય. પ્રેમને નિભાવવાની તાકાત સંસારના કોઈ પણ વ્યક્તિ જીવમાં રહેલી જ નથી. પ્રેમ કરના હો તો કેવલ ઈશ્વર પરમાત્મા સે. મેરે સખા મેરે બંધુ તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ. જો ભી હો પ્રભુ તુમ્હી સબ હો તમેવ સર્વમ મમ દેવ દેવ. સંસારમાં પરિવાર સાથે પ્રેમને દેખાડાય પ્રેમનું નાટક કરાય પણ સાચો પ્રેમ તો પરમાત્મા સાથે કરાય. કારણ કે ઈ તમારા પ્રેમને નિભાવશે અને ઈ નિભાવે પણ છે. પોતાનું પૂરું વૈકુંઠ ધામ જોડીને તમારા ઘરમાં નાનકડા બે બાય બે ના ગોખલામાં આવીને રહી જાય છે. આ પ્રેમ આવો કોણ નિભાવી શકે વિચારો. આપણા બધાના તો પર્સનલ બધા બેડરૂમ હોય બધી વ્યવસ્થા હોય અને ઠાકુર માટે આટલું નાનકડું મંદિર હોય પણ ઈ રેડી છે એના માટે. પણ આટલી તૈયારી કોણ બતાવી શકે કયો તમે. ને આપણા પરિવાર માટે તો આનું બેડરૂમ આનું બેડરૂમ આનું બેડરૂમ. ઠાકુરજી વાંધો નહીં તું બધું બેડરૂમ બધા તું લઈ લે મને એની ચિંતા નથી. મને તો તારા હૃદય રૂપી બેડરૂમ જોઈએ છે. ઈ બેડરૂમ હશે મને ગમશે. અને એમ પણ ભગવાન કોઈ એ સાધનો ના ભોગતા છે નહીં, એ તો પ્રેમ ના ભોગતા છે. દે દે કે જીવ ભગવાન કો ક્યા દે સકતા હૈ. એસી કોન સી સાધન હૈ એસે કોન સે પદાર્થ હૈ જો તુમ ભગવાન કો દે સકતે હો યા એસે કોન સે પદાર્થ યા સાધન હૈ કે જો ઉસને નહીં દેખે. કિમાસનમ તે ગરુડાસનાય કિમ ભૂષિતાય કૌસ્તુભ ભૂષણાય. કિમ તમે એને શું આપી શકો. ગરુડ જેનું આસન હોય કૌસ્તુભની મણી જે ધારણ કરતું હોય જીવ આપી આપીને શું આપી શકે કૃષ્ણને. બસ નમસ્કાર વંદન નમન આ બે હાથ અને ત્રીજું આપણું માથું દેન્ય ભાવથી બસ આપણે આ જ આપી શકીએ અને પ્રભુ એનાથી પ્રસન્ન પણ છે. ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ બહુ દઈ દીધું નાથ બહુ દઈ દીધું નાથ. આ ત્રણ વસ્તુઓ તમે આપી છે એનાથી વધારે શું હોય. ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ. બસ હૃદયનો એ ભાવ દૈન્ય ભાવ આ બે હાથ અને તમારું ચોથું માથું ત્રીજું દીન ભાવ. ન મમ મારું કઈ નથી એ જ નમન છે. મેરા કુછ નહીં તો પ્રેમ કરને યોગ્ય
इस संसार में जो कोई है तो केवल भगवान है। अने बीजे जग्याए करसो तो पछी तमने तकलीफ पड़शे। पहला तमे केटलो प्रेम करता पण हवे प्रेम नथी करता। लगन पहला तो कलाक कलाक मोबाइल मां वातो करता पण हवे तो तमे काम मांथी ज फ्री नथी थता। થાય છે કે નહીં સમસ્યા? કેટલો પ્રેમ હતો બોલો, તમે બદલી ગયા છો, શું છે તમારા મનમાં કહી તો દો એક વાર ખબર પડે। બદલ ગયો, બદલ ગયો, ઓલી ટકોર કરી કરીને આખો એને બદલી નાખે ને પછી પોતે જ કે તમે બદલી ગયા છો। ટકોર કરી ઈ આખી ખૂબ આનું ઓલું બદલી નાખે એને જ ને પછી કે તમે બદલાઈ ગયા છો। હા ભાઈ અમે એવા બીજું શું પ્રેમ નિભાના તો પરમાત્મા જાણતા ને તો મહાપ્રભુજીએ સર્વદા સર્વભાવ ને આ સુબોધનીમાં પંચધાર દયે મમઃ તમારા બધા ભાવ તમે તમારા ઈષ્ટ તમારા ઠાકુરમાં જુઓ ને તમારા ભાવ એ પ્રેમ તમારો પૂરો કરશે। કારાગ્રહમાં ભગવાનનો પ્રાગટ્ય થયો, ગઈકાલે આપણે કથા સાંભળી પ્રભુના જન્મની, માયાને આજ્ઞા કરી સંકર્ષણજીનું સંકર્ષણ કરવાનું કહ્યું અને ભગવાનનો જન્મ થવાનો હતો એની પહેલા ઓરા શેષ નાગજી નાગદેવતા શેષ એ શેષજી આગળ આગળ નીકળ્યા। પેલા પ્રભુ કે ક્યાં જાઓ તમે? કે આ વખતે આપની પહેલા મારે આવવું છે, કે ગયા જન્મમાં જોઈ લીધો તમારા પછી હું આવ્યો, બહુ તકલીફો પડી, આ વખતે મારે તમારી પહેલા જોવું છે એટલે તમારું હું ધ્યાન રાખી શકું, તમારી હું સેવા કરી શકું। પિછલી બાર દેખ લિયા મેં આપકે પીછે આયા હે, લક્ષ્મણજી વો શેષ અવતાર થે, રામચંદ્રજી કે છોટે ભાઈ થે, ને પછી જે મોટા ભાઈ આજ્ઞા કરે એને માનવું પડે, કઈ વધારે બોલી ન શકે। આ વખતે મારે કોઈ રિસ્ક લેવો જ નથી, મારે પહેલા જોવું છે બસ। પછી એ શંકરશણજી બલરામજી પધાર્યા, પ્રભુનો પ્રાદુર્ભાવ થયો અને અહીંયા કારાગ્રહમાં ભગવાનનો જન્મ થયો। વસુદેવજી જેમ પ્રભુનો સ્પર્શ કર્યો, બેડીઓ દ્વાર બધા ખુલી ગયા। એક વાર આપણે આપણા ઘરમાં ઠાકોરજીને પધરાવો, આપણી અહંતા મમતા બેડીઓ બધી તૂટી જશે। ઘણા કે હમણાં સેવાની અનુકૂળતા નથી, ઘરમાં વ્યવસ્થા નથી, છોકરાઓ નાના છે ને સાસુ સસરા મોટા છે ને આ આમ છે ને તેમ છે ને પહોંચી ન શકી, અરે આ બધી ચિંતાઓ છોડો। શ્રી મહાપ્રભુજી કહે છે જો ભગવાનનું પ્રાગટ્ય ક્યાં થાય? કારાગ્રહમાં જ થાય, આપણું ઘર પણ ઈ કારાગ્રહ જ છે। ઓલા વસુદેવ અને દેવકીજીની બેડીઓ તો દેખાતી, આપણી તો બેડીઓ એવી સૂક્ષ્મ છે કે દેખાતી નથી। આચાર્ય ચરણ કહે છે કે કારાગ્રહમાં જ ભગવાનનો જન્મ થાય ને આપણું ઘર એ કારાગ્રહ, અહંતા મમતાથી બંધાયેલા, બરોબર? ભગવાનનો જન્મ ક્યાં થયો? કારાગ્રહમાં। પ્રભુ મહાપ્રભુજી કહે છે જો ઘરમાં ઠાકોરજી પધાર્યા, એકવાર તમે ઘરમાં પ્રભુને પધરાવો તમારી બધી બેડીઓ ખુલી જશે। તમે બહુ એમ વિચારશો થોડીક આ વ્યવસ્થા થાય, આ કરું તે કરું પછી ઠાકોરજીને પધરાવું, તો એ તમે વ્યવસ્થા તો ક્યારે કરી નહીં શકો। વ્યવસ્થા કરને વાલે સબ વો હૈ, તું એક વાર અપને ઘર મે અપને ઠાકોરજી કો પધરા કર સેવા પ્રારંભ કર, સબ દ્વાર ખુલ જાયેંગે, સબ બેડિયાં સે તું મુક્ત હો જાયેગા। ને કારાગ્રહમાં ભગવાનનો જન્મ થયો, વસુદેવજી ગોકુલમાં લઈ આવ્યા અને ભાગવતમાં બહુ સરસ વર્ણન આવ્યું કે જ્યારે કારાગ્રહમાં ભગવાનનો જન્મ પણ થયો, આકાશમાં વાદળો ગર્જના કરે છે,
શ્રી મહાપ્રભુજી સુબોધજીમાં આજ્ઞા કરી કે એ સમયના જે મેઘ હતા, જે વાદળાઓ, કેવળ ગર્જના કરવા વાળા હતા, વૃષ્ટિ કરવા વાળા નતા. કારણ કે ભગવત પ્રાદુર્ભાવના પૂર્વમાં નીલવર્ણને અપ્રશંસનીય માનવામાં આવતો. બહુ સુંદર ખુલાસો સુબોધનીજીમાં કર્યો કે નીલવર્ણને ભગવત પ્રાદુર્ભાવ પૂર્વ અપ્રશંસનીય માનવામાં આવતો. એટલે આ વાદળાઓ શું કરે, વરસાદ વરસાવી દે ને નીલવર્ણથી એ છુટકારો પાય, એટલે એ વૃષ્ટિ કરે. પણ હવે આ વાદળાઓએ વિચાર્યું કે હવે તો આ ભગવાન અવતાર ધારણ કરે છે અને આ પણ કેવો રૂપ ધારણ કરીને પધારશે, મેઘવર્ણ શુભાંગમ. વાદળાઓએ વિચાર્યું કે આ પ્રભુ તો સુંદર નીલાંબર રૂપ ધારણ કરીને પધારવાના છે, શ્યામ રૂપ ધારણ કરીને પધારવાના છે. અને આગળ જઈને જયારે કવિઓ ભગવાનના સ્વરૂપનું વર્ણન કરશે ને, ત્યારે અમારી ઉપમા આવશે કે આ મેઘવર્ણ જેવા પ્રભુ છે. અને જયારે અમારી ઉપમા આવશે તો અમારો જન્મ સફળ થઈ જશે. એટલે એ સમય વાદળાઓ ગર્જના કરે છે, ખાલી વૃષ્ટિ નથી કરતા, કેવળ ગર્જના કરતા. ને અર્ધરાત્રિમાં સમય પ્રગટ થયા, વસુદેવજી ગોકુલમાં લઈ આવ્યા. ત્યાંથી માયા જે હતી એ માયાને અહીંયા લઈને આવ્યા. આવી જ ઘટના આજના સમયમાં પુષ્ટિ પરંપરામાં જોવા મળે છે. તમારા જે ગુરુ છે, આપણા જે ગુરુ શ્રી વલ્લભ, એ વસુદેવજી સમાન. અને ઈસુ ગુરુ શું કરે, જયારે તમને બ્રહ્મ સંબંધ આપે, તો બ્રહ્મ સંબંધ આપે ત્યારે આપણી અહંતા મમતા રૂપી માયા તમારા ઘરેથી લઈ ગયા. આ મારું ઘર, આ મારો પરિવાર, આ મારી ઇન્દ્રિય, આ મારું મન, આ મારી બુદ્ધિ, આ બધું મારું કોઈ નહીં, હવે હું દાસો હમ. એટલે અહંતા મમતા રૂપી માયા એ ગુરુ લઈ જાય છે અને કૃષ્ણ તમારા ઘરમાં પધરાવી આપે છે, સેવા પધરાવી આપે છે. આ ઘટના કેવળ સારસ્વત કલ્પમાં નથી, આજના સમયમાં પુષ્ટિ પરંપરામાં લીલા જોવા મળે છે. જયારે બ્રહ્મ સંબંધ આપ્યું તો એ ગુરુ મારા માયા લઈ ગયા અને સેવા તમને કૃષ્ણ પધરાવી આપ્યા. જેમ વસુદેવજી કૃષ્ણને લઈ ગયા અને ગોકુલમાં પધરાવ્યું નંદ યશોદાને ત્યાં, અને ત્યાંથી માયા લઈ આવ્યા. અને હવે તમારા ઘર માં ઠાકુર પધાર્યો તો તમારું ઘર એ નંદાલય થઈ ગયું અને તમે સેવા કરતા વૈષ્ણવ એ નંદ અને યશોદા થઈ ગયા. જયારે પ્રભુનું પ્રાગટ્ય થયું, બ્રજમાં પધાર્યા, શુકદેવજી વર્ણન કરે છે કે નંદ બાબા કેવા થઈ ગયા, નંદસ આત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામન. ભગવાનના પ્રાદુર્ભાવ સાથે મહામન વાળા નંદ બાબા થઈ ગયા. જાતા લાદો, जाता लादो किसे कहते हैं? जब आनंद भीतर से प्रकट हो तो वो जाता लादो. आनंद जारे अंदर थी प्रकट था है, तो ये जाता लादो. आपड़े कहिए कि भाई काले बहु देर सुधी नंद महोत्सव नो आनंद लीधो, खूब नाचा, खूब गाया अने आनंद लीधो, તો એ થઈ ગયું કૃતાહલ્લાદ. આનંદ કિયા તો કૃતાહલ્લાદ, ઓર બહોત આનંદ લિયા તો વહ નિતાહલ્લાદ. પર જબ આનંદ અંદર સે પ્રગટ હો તો વહ જાતાહલ્લાદ. પ્રભુના પ્રાગટ્યથી નંદ બાબાના ભીતરથી આનંદ એવો પ્રગટ થયો. અને એ આનંદ પ્રગટ થયો તો શું થાય છે, જ્યારે વ્યક્તિ, જ્યારે વૈષ્ણવના હૃદયમાં આનંદનો જન્મ થાય, આનંદ પ્રગટ થાય, ત્યારે એ વૈષ્ણવ મહામન વાળું બની જાય છે. પછી નાની નાની વાતોમાં એને ખોટું નથી લાગતું, અહંકાર એને એનો નડતો નથી. બહુ આ સમજવા જેવી વાત છે. હવે મારા ઘરમાં કૃષ્ણ પધારી ગયા, નંદોત્સવ થયો અને પ્રભુનું પ્રાગટ્ય થઈ ગયું અને સર્વ સામર્થ્ય કૃષ્ણ જબ
मेरे घर में पधार गए, फिर मुझे चिंता किस बात की। ये जो करे सो ही सब आछी, ले अपने सिर सहिए कृपा एक लालन ही की चाहिए। तो ये कृष्ण नंद महोत्सव ने जारे आनंद अंदर थी प्रगट थाय त्यारे वैष्णव महामनवाड़ो थी जाए, ने जारे महामनवाड़ो थी जाए छे पछी ए मनमां बधाने समावी ले। પોતાના દુર્ગુણ હોય જે સાંભળતો હોય પોતાની નિંદાને પણ પચાવી લે, કોઈ વાતનું એને ખોટું ન લાગે, બધાને પ્રેમ આદરથી એનો સત્કાર કરે, બધાને પ્રેમ ભાવથી બોલાવે એ મહામન। અને મહામન વાલે નંદ બાબા સભી બ્રજવાસી આકર બધાઈયા દેને લગે, અરે બાબા ખૂબ ખૂબ બધાઈઓ। અને અહીંયા લાલાને પલનામાં ઝુલાવે છે, પલ્લામાં પોઢાવેલા છે, અને યશોદા મૈયા આગળ બિરાજીને એટલા સુંદર શિંગાર કર્યા, અને ઓલા બધા બ્રજવાસીઓ આવે, ગોપીઓ આવે, અરે મૈયા બોલી બહોત બહોત તુકુ બધાઈ હે। અને જ્યાં ઓલી ગોપીઓ બીજી વધાઈઓ આપે ને, ને ઓલે યશોદાજીને શરમ આવે ને ઈ પોતાની લાજ કાઢે આડે। અરે નેક તેરો અપનો થોડો મોં તો દેખા દે, એસી કાહે કે લાજ આ રહી હે તુકુ। યશોદાજીને શરમ આવે, બધી ગોપીઓ આવી આવીને ઝુંડ કે ઝુંડ સબ આ પહોંચી નંદાલયમે, ને એવો આનંદ ત્યાં પ્રગટ થયો કે જાણે બધાના ઘરમાં કૃષ્ણનો જન્મ થયો હોય, બધાનો બાળકનો જન્મ થયો હોય, એવા આનંદની અનુભૂતિ થઈ। બધાને થયું કે મારા લાલાનો જન્મ થયો છે, હું પણ કંઈક આપું, હું પણ કંઈક આપું। બધાને આપવાની ઈચ્છા થઈ, લેવા વાળું કોઈ બચ્યું નહીં। ને પછી એની પાસે જે માકડ મિશ્રી જે પણ ઝવેરાતો જે હોય બધું ઉછાળવા લાગ્યા, માખણ દધી બધાને એકબીજાના મોઢા ઉપર લેપ કરવા લાગ્યા, એકબીજાના હાથ પકડીને ફૂંદરી ફરવા લાગ્યા। આજે પણ ઠાકોરજી ના આગળ આપણે પલના કરીએ ને, પલનામાં ઓલી ચક્રી ફરાવીએ, એ ગોપીઓ ગોલ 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 ફરે છે, એનો ઘેરદાર ઘાઘરો આમ ફરતો હોય, અને બધી ગોપીઓ આવે અને ઠાકોરજીને પલનામાં બિરાજેલા જોઈને દર્શન કરે, અને જે એમને હાથમાં એવા સુંદર સુંદર શિંગાર ધારણ કરીને એ ગોપીઓ આવી હોય, અને હાથની જે એમની ચૂડી ને બધું હોય ને, પછી આમ છમ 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 આમ, આજે ઠાકોરજી આગળ જે ઝુંઝુના વગાડીએ છીએ ને આપણે, એ શું છે? હે નંદ કે આનંદ ભયો જય કનૈયાલા, નંદ કે આનંદ ભયો જય કનૈયાલા, હે નંદ કે આનંદ ભયો જય કનૈયાલા, નંદ કે આનંદ ભયો જય કનૈયાલા, દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી, હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી, હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી, નંદ કે આનંદ ભયો જય કનૈયાલા, નંદ કે આનંદ ભયો જય કનૈયાલા, આનંદ ભયો જય કનૈયાલા, હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી, હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી, હાથી દિયે
डाले नंद के आनंद भयो जय हो नंद लाल की।